આ લેક્ચરની અંદર આપણે જે આ યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપી છે એની જે બે થિયરી બાકી છે એના વિશેનો અભ્યાસ કરશું. એમાં પહેલી થિયરી જે છે એ જોઈએ ફ્રેન્ક કોન્ડોન પ્રિન્સિપલ. તો જે થિયરી છે એનું નામ છે ફ્રેન્ક કોન્ડોન પ્રિન્સિપલ. The Frank Condon principle is very helpful to understanding the electronic transition. એટલે કે આપણે ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન જો સમજવી હોઈએ તો ફ્રેન્ક કોન્ડોન પ્રિન્સિપલ છે વધારે ઉપયોગી છે. Is the very short time required for an electronic transition to take place, the atoms in a molecule do not have time to change position appreciably, and the statement is referred to as a Frank Condon પ્રિન્સિપલ. એટલે કે જ્યારે ટ્રાન્ઝિશન થાય છે ખૂબ જ ઓછા સમયમાં થાય છે, જેને ટાઈમ અરાઉન્ડ 10⁻50 સેકન્ડ જેટલો હોય છે. તો જે એટમ્સ જે છે એટમ પોતાની જે પોઝિશન છે એમાં ફેરફાર થતો નથી. તો આ જે પ્રિન્સિપલ છે શું કહેવા માંગે છે, ડ્યુરિંગ એન ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન ધ ઇન્ટર એટોમિક ડિસ્ટન્સ રિમેન અનઅલ્ટર્ડ. અનઅલ્ટર્ડ નો મિનિંગ થશે જે ચેન્જ નથી થતું. અલ્ટર્ડ એટલે ચેન્જ થવું, અનઅલ્ટર્ડ એટલે ચેન્જ થતું નથી. તો કહેવાનો મિનિંગ એવો થાય છે કે જ્યારે ટ્રાન્ઝિશન થાય ને ત્યારે બે એટમ વચ્ચેનું જે અંતર છે જેને આપણે ઇન્ટર એટોમિક ડિસ્ટન્સ કહીએ છીએ, જે ચેન્જ થતું નથી. This is due to the effect of electronic movement is much more rapid as compared to the nuclear movement. તો આ એમ કહી શકાય કે ન્યુક્લિયર મુવમેન્ટ કરતા ઇલેક્ટ્રોનિક મુવમેન્ટ ફાસ્ટ હોય છે. એ આપણે ખ્યાલ છે, કારણ કે જે ન્યુક્લિયસ છે, ન્યુક્લિયસમાં પ્રોટોન છે, ન્યુટ્રોન છે, બરોબર. તો ન્યુટ્રોન અને પ્રોટોન કરતા જે ઇલેક્ટ્રોન છે ફાસ્ટ મૂવ થાય છે. The principle also states that an electronic transition would occur only when the atoms in the lower electronic state are in their extreme position. એટલે કે ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન ક્યારે શક્ય બને કે જ્યારે ઇલેક્ટ્રોન છે પોતાની લોઅર કક્ષકમાં અથવા તો લોઅર જે એનર્જી લેવલ છે એમાં હોય અને એમાંથી હાયર એનર્જી લેવલમાં જાય. પણ આ દરમિયાન જે ઇલેક્ટ્રોન જે એટોમિકનું જે ડિસ્ટન્સ છે, એટલે કે બે એટમ હોય, ફોર એક્ઝામ્પલ આપણે એને સમજી શકીએ કે દાખલા તરીકે કોઈ બે એટમ છે, તો એ એટમ વચ્ચેનું જે ઇન્ટર એટોમિક ડિસ્ટન્સ, જે આ બે એટમ જોડાયેલા છે એના વચ્ચેનું કેન્દ્ર છે, આ કેન્દ્રનું ઇન્ટર એટોમિક ડિસ્ટન્સ જે છે જેને આપણે ડી કહીએ, તો આ જે છે એ ચેન્જ થતું નથી. ઇટ રિમેન કોન્સ્ટન્ટ ડ્યુરિંગ ટ્રાન્ઝિશન. So according to the electron jump occur very quickly and much more quickly than period of vibration of atomic nuclei, which are heavy and sluggish as compared to the electron. Thus position and velocity of nucleus are almost unchanged during the electronic transition. એટલે જ્યારે ઇલેક્ટ્રોનિક ટ્રાન્ઝિશન થાય છે ત્યારે કોઈ દિવસ ન્યુક્લિયસ અથવા તો ન્યુટ્રોન કે પ્રોટોન પોતાનું જે પોઝિશન છે ચેન્જ નથી કરતા, ફક્ત ને ફક્ત ઇલેક્ટ્રોન પોતાની મુવમેન્ટના કારણે ચેન્જ થાય છે. તો જે એક આ ફિગર આપેલી છે, ફિગરને પણ આપણે સમજી શકીએ, એનર્જી વર્સિસ ઇન્ટરન્યુક્લિયર ડિસ્ટન્સ આર. એનર્જી અને ઇન્ટરન્યુક્લિયર ડિસ્ટન્સ આપેલું છે, જેમાં આ ટ્રાન્ઝિશન એરો દ્વારા દર્શાવેલ છે, જેમાં ટ્રાન્ઝિશન છે એ થાય છે, પણ જે ગેપ છે, બરોબર, ઇન્ટરન્યુક્લિયર ડિસ્ટન્સ છે એ ચેન્જ થતો નથી. ફક્ત ને ફક્ત જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન ગ્રાઉન્ડ અવસ્થામાંથી ક્યાં જાય છે, એક્સાઇટેડ અવસ્થામાં, પણ જે ઇન્ટર એટોમિક ડિસ્ટન્સ છે ચેન્જ થતો નથી. હવે જે બીજી થિયરી છે એ જોઈએ, ફેક્ટર્સ અફેક્ટિંગ ધ યુવી એબ્સોર્પ્શન બોન્ડ્સ ઇન કાર્બોનાઇલ કમ્પાઉન્ડ. એટલે જે કાર્બોનાઇલ કમ્પાઉન્ડ છે, બરોબર, એ કાર્બોનાઇલ કમ્પાઉન્ડની અંદર જે કાર્બોનિલ સમૂહ આવેલો છે જેને આપણે C≡O વડે દર્શાવીએ છીએ, એ આલ્ડિહાઇડ હોય કે કીટોન હોય, બરોબર. તેમાં જે કાર્બોનાઇલ ગ્રુપ છે એ કાર્બોનાઇલ ગ્રુપ પર કયા ફેક્ટર અફેક્ટ કરે, જે યુવી એબ્સોર્પ્શન બેન્ડ આપને અલગ અલગ મળશે. તેમાં પહેલું છે સાઇઝ ઓફ ધ રિંગ, બીજું છે નેચર ઓફ સબસ્ટિટ્યુન્ટ એટલે કે કાર્બોનાઇલ કમ્પાઉન્ડ, અને થર્ડ છે સ્ટીયરિક એન્ટ્રન. સાઇઝ ઓફ ધ રિંગ સાઇઝ ઉપર ડિપેન્ડ કરશે, જે રિંગની સાઇઝ છે એની ઉપર. નેચર ઓફ સબસ્ટિટ્યુન્ટ એટલે કે જે કાર્બોનિલ સાથે જે સબસ્ટિટ્યુન્ટ એટલે જે જોડાયેલો ગ્રુપ છે એની ઉપર ડિપેન્ડ કરશે. અને થર્ડ આવશે સ્ટીયરિક એન્ટ્રન એટલે કે અવકાશીય અવરોધ. તેમાં પહેલું જોઈએ સાઇઝ ઓફ ધ રિંગ. તો સાઇઝ ઓફ ધ રિંગ જેમ ઇન્ક્રીઝ થાય, as the size of the ring increase, N2 pi star transition value also increase, so the lambda maxima decrease gradually. એટલે કે સાયક્લોબ્યુટેન હોય એમાંથી સાયક્લોપેન્ટેન અને સાયક્લોહેક્ઝેન, તો આપણે આમ મૂવ થઈએ લેફ્ટ ટુ રાઈટ, તો એમાં એક એક કાર્બન વધારો થતો જાય છે અને રિંગ પણ વધે છે. તો સાયક્લોબ્યુટેનોન કરતા સાયક્લોપેન્ટેનોન જે છે એમાં એક કાર્બન વધારે છે, રિંગ સાઇઝમાં વધારો થયો.
એના કરતાં આગળ જઈએ તો સાયક્લોહેક્ઝેનોન બને છે, તો એમાં પણ રિંગ સાઇઝમાં વધારો થાય છે. તો જેમ જેમ રિંગ સાઇઝમાં વધારો થાય છે તેમ તેમ લેમ્બડા મેક્સિમમમાં ઘટાડો થાય છે. નીચે આપેલું છે N2 pi સ્ટાર ટ્રાન્ઝિશન એનર્જી ઇન્ક્રીઝ લેમ્બડા મેક્સિમા ડિક્રીઝ. આ યાદ રાખજો, એનર્જી વધે એટલે લેમ્બડા મેક્સિમા ઘટે. તો કઈ બાજુ શિફ્ટ થશે? હિપ્સોક્રોમિક શિફ્ટ થશે. આપણે એક લેક્ચરમાં આ વાત થઈ ગઈ છે કે 4 પ્રકારની ઇફેક્ટ આવે છે, જેમાં હાઇપો એની વિશેની આપણે ચર્ચા આગળ કરેલી છે, જેમાં બેથોક્રોમિક શિફ્ટ એટલે લેમ્બડા મેક્સિમા વધે, હિપ્સોક્રોમિક એટલે લેમ્બડા મેક્સિમા લેફ્ટ સાઈડ જઈએ તો ઘટાડો થાય છે. તો આ હિપ્સોક્રોમિક શિફ્ટમાં પણ વધારો કરશે, એટલે કે લેમ્બડા મેક્સિમા છે ઘટે છે અને એનર્જી વધે છે. બરોબર. તો જેવા કેસની અંદર સાઇઝ ઓફ રિંગ એટલે જેમ જેમ રિંગ સાઇઝ વધે તેમ જે કાર્બોનિલ ગ્રુપ છે, કાર્બોનિલમાં કઈ ટ્રાન્ઝિશન જોવા મળે? N2 pi સ્ટાર. બરોબર. N2 pi સ્ટાર જે ટ્રાન્ઝિશન જોવા મળે છે એ રિંગ વધવાના કારણે એની જે લેમ્બડા મેક્સિમાની વેલ્યુ છે કેવી થાય છે? ઘટે છે. બીજી ઇફેક્ટ જોઈએ, ઇન્ડક્ટિવ ઇફેક્ટ ઓફ ધ ગ્રુપ એટેચ ટુ ધ કાર્બોનાઇલ ગ્રુપ. એટલે કાર્બોનાઇલ ગ્રુપ સાથે જે ગ્રુપ જોડાય ને એ બે પ્રકારની ઇફેક્ટ દર્શાવે છે. ઇન્ડક્ટિવ કાં તો રેઝોનન્સ દર્શાવશે કાં તો ઇન્ડક્ટિવ દર્શાવશે. ઓફ સબસ્ટિટ્યુન્ટ અફેક્ટ N2 pi સ્ટાર ટ્રાન્ઝિશન ઇન ધ સબસ્ટિટ્યુન્ટ ડોનેટ ધ ઇલેક્ટ્રોન. એટલે કે જો ઇલેક્ટ્રોન ડોનેટ કરશે ને તો N2 pi સ્ટાર ટ્રાન્ઝિશન એનર્જી ડિક્રીઝ થશે. કેવી થશે? એનર્જી ડિક્રીઝ. તો સામેની બાજુ શું વધારો થશે? લેમ્બડા મેક્સિમા વિલ બી ઇન્ક્રીઝ. બેથોક્રોમિક શિફ્ટ occur in UV spectrum of carbonyl compound. કઈ શિફ્ટ થશે? બેથોક્રોમિક, કારણ કે અહીંયા લેમ્બડા મેક્સિમા છે વધે છે. If the substituent accept the electron, જો સબસ્ટિટ્યુન્ટ ઇલેક્ટ્રોન એક્સેપ્ટ કરે, ડોનેટ નથી કરતા, શું કરે છે? એક્સેપ્ટ કરે છે, તો આ આગળની જે અફેક્ટ હતી કેવી થઈ જશે? રિવર્સ થઈ જશે. Therefore energy increase and lambda maxima decrease. અને લેમ્બડા મેક્સિમા ઘટે તો કઈ ઇફેક્ટ થઈ? હિપ્સોક્રોમિક શિફ્ટ occur in UV spectrum of carbonyl compound. તો એનું એક એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ આપેલું છે એસિટિક એસિડનું, તો જેમાં 204 નેનોમીટર તરંગ લંબાઈનું એબ્સોર્પ્શન કરે છે, બીજામાં 207 છે, અને લાસ્ટમાં જે વધારો થાય છે એ છે 220 નેનોમીટર. તો આમાં ફેરફાર ક્યાં આવે છે એ જોઈએ. જે કાર્બોનિલ છે એનું લેફ્ટ સાઈડ CH3 ગ્રુપ બધામાં કોમન છે. જુઓ, બધામાં ગ્રુપ તો કોમન જ છે, એમાં કાંઈ ચેન્જીસ આવતા નથી. પણ રાઈટ સાઈડ જે ગ્રુપ આવેલું છે એમાં ચેન્જીસ આવે છે. જો આ OH ગ્રુપ, પછી આવેલું છે ઇથોક્સી ગ્રુપ, બરોબર, અને એની બાજુમાં આવેલું છે NH2 ગ્રુપ. તો હવે આ જે ઇફેક્ટ છે કઈ રીતના થાય છે? OH ગ્રુપ છે એ ઇલેક્ટ્રોન ડોનેટ કરે છે, બરોબર, પણ સારી રીતે ઇલેક્ટ્રોન ડોનેટ કોણ કરી શકે? નાઇટ્રોજન. કારણ કે નાઇટ્રોજનની જે ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ ઓછી છે ઓક્સિજન કરતા, તો એ સહેલાઈથી ઇલેક્ટ્રોન આપશે. અને સહેલાઈથી ઇલેક્ટ્રોન આપશે તો જે CO નું જે કાર્બોનિલનો જે બોન્ડ છે ઓક્સિજન બાજુ ખસશે, બરોબર. તો જે N2 pi સ્ટાર ટ્રાન્ઝિશન થાય છે, જે આપણે N2 pi સ્ટાર ટ્રાન્ઝિશન કાર્બોનિલમાં જોઈએ છે, બરોબર, તો એની જે તરંગ લંબાઈ વધે છે એની સામેની એનર્જીમાં શું થશે? ઘટાડો થશે, બરોબર. એનર્જી વિલ બી ડિક્રીઝ, લેમ્બડા મેક્સિમા વિલ બી ઇન્ક્રીઝ. તો આવા કેસની અંદર જ્યારે ટ્રાન્ઝિશન પોસિબલ બને છે ત્યારે એની જે તરંગ લંબાઈ છે, તરંગ લંબાઈમાં વધારો થાય છે અને એનર્જીમાં ઘટાડો થાય છે. એક વસ્તુ યાદ રાખી લેજો, જો કાર્બોનિલ બોન્ડ હોય ને એ કાર્બોનિલ બોન્ડ જેટલો વીક થાય ને આ પાઈ બોન્ડ, એટલી એની જે ટ્રાન્ઝિશન થવાની શક્યતા છે ને વધશે. N2 pi સ્ટાર ટ્રાન્ઝિશન સહેલાઈથી થશે, બરોબર. તો સામે તરંગ લંબાઈમાં શું થશે? વધારો થશે. તો જે અલગ અલગ સબસ્ટિટ્યુઅન્ટ હોય તે ગ્રુપ સાથે જોડાયેલા છે તો એની પણ અફેક્ટ છે એ જોઈ શકાય. અને છેલ્લું છે સ્ટીયરિક હિન્ડ્રન્સ. ત્રીજી જે અફેક્ટ છે સ્ટીયરિક હિન્ડ્રન્સ છે. If the surrounding group of CO are more and bulky એટલે big, બરોબર, જે ગ્રુપ હોય એ big હોય તો N2 pi સ્ટાર ટ્રાન્ઝિશન એનર્જી ડિક્રીઝ, તો એનર્જીમાં ઘટાડો કરશે. ગ્રેજ્યુઅલી લેમ્બડા મેક્સિમા ઇન્ક્રીઝ, thus બેથોક્રોમિક શિફ્ટ હેપન. તો કઈ શિફ્ટ થશે? બેથોક્રોમિક શિફ્ટ. હવે આ બે કેસની અંદર આપણે જોઈ શકીએ કે લેમ્બડા મેક્સિમા 279 આપેલી છે અને 295 આપેલી છે. તો લેમ્બડા મેક્સિમામાં વધારો થાય છે જો આપણે આ બાજુ મૂવ થઈએ તો. હવે લેમ્બડા મેક્સિમા વધે છે એના પાછળનું કારણ શું છે? તો આમાં ફેરફાર ક્યાં આવ્યો? જે કાર્બોનિલ ગ્રુપ છે, કાર્બોનિલની બાજુમાં બલ્કી ગ્રુપ છે, આ ટર્સરી બ્યુટાઇલ ગ્રુપ છે, જે કાર્બન સાથે 3 મિથાઇલ ગ્રુપ જોડેલા છે. તો ટર્સરી બ્યુટાઇલ ગ્રુપ જોડાયેલો હોય ને તો એ બલ્કી ગ્રુપ કહેવાય. અને આ બલ્કી ગ્રુપના કારણે લેમ્બડા મેક્સિમા છે વધે છે અને સામે એનર્જીમાં શું થાય છે? ઘટાડો થાય છે. કારણ કે બલ્કી ગ્રુપ શું કરશે? ઇલેક્ટ્રોન ડોનેટ કરશે ને.
એક મિથાઇલ ગ્રુપ હોય એના કરતા 3 મિથાઇલ ગ્રુપ એક કાર્બન સાથે જોડાય તો વધારે ઇલેક્ટ્રોન ડોનેટ કરશે કાર્બોનિલને. વધારે ઇલેક્ટ્રોન કાર્બોનિલ પાસે આવશે તો શું કરશે? સહેલાઈથી પાઈ ઇલેક્ટ્રોન છે આ બાજુ મૂવ થશે અને સહેલાઈથી બોન્ડ બ્રેક થઈ જશે. તો આપણે એનર્જી જે આપવી પડશે કેવી આપવી? ઓછી એનર્જી આપવી પડશે અને એના કારણે લેમ્બડા મેક્સિમા કેવી થશે? વધશે. તો લાસ્ટમાં એટલું યાદ રાખી લેજો કે એનર્જી છે ને હંમેશા ઇન્વર્સ હોય. જો એનર્જીમાં વધારો થાય તો લેમ્બડા મેક્સિમા એટલે કે તરંગ લંબાઈમાં શું થાય? ઘટાડો થશે. અને જો તરંગ લંબાઈમાં વધારો થાય ઇફ લેમ્બડા મેક્સિમમ ઇન્ક્રીઝ તો એનર્જીમાં શું થશે? ઘટાડો થશે. આ ઇફેક્ટ જે છે એ યાદ રાખજો. તો અહીંયા જે આપણે યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપી વાળું જે ચેપ્ટર છે એ કમ્પ્લીટ કરીએ છીએ. જે યુવી વિઝિબલ સ્પેક્ટ્રોસ્કોપી છે એમાં હવે આપણે એક એક્ઝામ્પલ છે બાકી રહેશે. બાકીનો જે થિયરી પોર્શન જે આપણે એક્ઝામને લગતો છે જે એક્ઝામમાં પૂછાય છે બરોબર એ અહીંયા આપણે કમ્પ્લીટ કરીએ છીએ. થેન્ક યુ.